जो नोट गेट એનું પરિપત્ર તમારે સમજાવવાનું છે, ટ્રુથ ટેબલ આપવાનું છે, એનું કાર્ય સમજાવો, બુલિયન સમીકરણના પરિપત્ર સંજ્ઞા આપો. એટલે આગળના જે બે ગેટ તમે ભણ્યા, એન્ડ ગેટ અને ઓર ગેટ, એના કરતાં સેજ જુદું પડશે. કારણ કે એની અંદર બે સ્વિચ હતી અને એક બલ્બ હતો આગળના પરિપથમાં. જ્યારે નોટ ગેટનો પરિપથ હોય એમાં એક જ સ્વિચ અને એક બલ્બ, અને એમાં એવું થવું જોઈએ કે ઇનપુટમાં જે હોય ને એ આઉટપુટમાં ન હોવું જોઈએ, નથી શબ્દનો ઉપયોગ થવો જોઈએ. જો પરિપથ આ રીતના થાય, અહીં એક બેટરી, અહીંયા સ્વિચ એ, અને અહીંયા બલ્બ, એટલે આ એન્ડ ગેટનો પરિપથ. એક જ ઇનપુટ અને એક આઉટપુટ. આમાં જો થાય કે જ્યારે સ્વિચ એ ખુલ્લી હોય, ખુલ્લી હોય તો અહીંથી પ્રવાહ આમ આવશે, સ્વિચ ખુલ્લી હોય તો આમ નહીં છે, પણ આમ જ્યારે બલ્બ ચાલુ થાય, પણ જો બંધ કરી દેવો ને તો એમ કીધું શોર્ટ સર્કિટ થાય એટલે બલ્બ ઉડી જાય, એટલે બલ્બ ચાલુ થાય નહીં. આપણે આપણી ભાષામાં કહેતા હોય કે બે છેડા ભેગા થઈ જાય, બરાબર એવી પ્રક્રિયામાં થાય. એટલે આ પરિપથ મારે સમજાવવાનો હોય તો આગળની જેમ જ આવું લખી શકું કે નોટ ગેટનું કાર્ય સમજવા માટે આકૃતિમાં દર્શાવેલ પ્રમાણે એક સ્વિચ એ અને બલ્બની મદદથી બનતો એક પરિપથ છે એ ધ્યાનમાં લ્યો. બરાબર પેલો મુદ્દો કે નોટ ગેટ એનું કાર્ય સમજવા માટે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એક સ્વિચ એ અને બલ્બની મદદથી બનતો પરિપથ વિચાર. હવે એમાં બે ની સ્થિતિ આપી હતી. હવે આ સ્વિચ એની સ્થિતિ અને તેને અનુરૂપ, અને તેને અનુરૂપ બલ્બની સ્થિતિ નીચે દર્શાવેલ છે. એટલે આપણે બાજુમાં આવે છે, હાલો સ્વિચ એ અને અહીંયા આવશે બલ્બ, તો એક જ સ્વિચ છે તમારી પાસે, પણ કા સ્વિચ ખુલ્લી હોય અને કા સ્વિચ ક્લોઝ હોય. બરાબર, જો ઓપન હશે તો પ્રવાહીથી પસાર થાય તો બલ્બ ઓન થાય, ક્લોઝ હશે શોર્ટ સર્કિટ થાય તો ઓફ રહે. તો એ લખી નાખું કે જો સ્વિચ એ ખુલ્લી હોય તો બલ્બ ચાલુ થાય, અને બંધ હોય તો શું થઈ જાય, એમાં તો શોર્ટ સર્કિટ થવાથી બલ્બ બંધ રહે છે. રેડી, એટલે નોટ ગેટ નો પરિપથ અહીંયા પૂરો થાય. લખ્યું છે એવું કે નોટ ગેટ છે એનું કાર્ય તમારે સમજવું હોય તો એક સ્વિચ અને એક બલ્બ એની મદદથી બનતો પરિપથ વિચારો. બીજું, એમાં સ્વિચની સ્થિતિ અને બલ્બની સ્થિતિ બાજુના કોષ્ટકમાં દર્શાવેલ છે, પણ સ્થિતિ એને સમજાવી કે એ સ્વિચ ખુલ્લી હશે તો બલ્બમાંથી પ્રવાહ પસાર થાય તો બલ્બ ચાલુ થાય, સ્વિચ એ બંધ કરશો તમારે શોર્ટ સર્કિટ થાય અને બલ્બ બંધ રહે, એ સ્થિતિ બાજુમાં બતાવીશ. હવે ટ્રુથ ટેબલ,
અને મે શું કરવું જોઈએ તો કે સ્વિચ એ એને ઇનપુટ એ તરીકે અને બલ્બ એને આઉટપુટ વાય તરીકે લેતા એનું ટ્રુથ ટેબલ નીચે મુજબ થશે। हेलो स्विच, अना बल्ब, ओपन एटले प्रवाह पसार ना थे एटले जीरो, क्लोज एटले प्रवाह पसार थे एटले एक, ओन एटले एक, ऑफ एटले प्रवाह पसार ना थे एटले जीरो। इनपुट करता आउटपुट में विरुद्ध मळ्युं। बुलियन समीकरण आवु था ए बार बार એટલે નથી એવો શબ્દ ઉપયોગ કરવાનો છે। હવે કાર્ય સમજાવો છે। ઇનપુટ 0 હોય તો આઉટપુટ 1, ઇનપુટ 1 હોય તો આઉટપુટ 0। એનું કાર્ય કે ઇનપુટ 0 હોય તો આઉટપુટ 1 મળે અને इनपुट एक हो तो आउटपुट जीरो मळे अने इन्वर्टर कहेवाय। इन्वर्टर नो उपयोग थतो के लाइट जाय ने एटले इन्वर्टर माथी प्रवाह निकले, लाइट जाय एटले टूंकमां जीरो थई गई। इनपुट इन्वर्टर नो इनपुट छे एसी प्राप्ति स्थान हो, लाइट जाए એટલે जीरो થઈ જાય ઇનપુટ। તો ઇન્વર્ટર ચાલુ થાય તો પ્રવાહ ઇન્વર્ટરમાં નીકળે એક થાય અને લાઇટ આવે એટલે ઇનપુટ એક થયું તો ઇન્વર્ટર ની રીતના ઓટોમેટિક બંધ થઈ જાય એટલે જીરો થઈ જાય બરાબર। એટલે ઇન્વર્ટર નો પરિપથ છે। પછી બુલિયન સમીકરણ એટલે તો લખાઈ ગયું કોષ્ટકમાં જ। कई रीते वाँचो तो समीकरण ने नीचे मुजब बनचे y बराबर बार एटले नथी a। पछी परिपथ संज्ञा त्रिकोण दोरवा मींडो करवानो, एक ज आउटपुट एनो a अने एक ज इनपुट अने एक ज आउटपुट पूरा थी जाए।